સો हाई फ्रेंड्स, तो एससीपीसी એટલે કે એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ કોર્सेस દ્વારા જે બીઈ બીટેક એટલે કે ડિગ્રી એન્જિનિયરિંગ માટેની એડમિશન પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે। સંપૂર્ણ માહિતી આપતો વિડીયો અને સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોર્મ કઈ રીતે ભરવો જોઈએ એનો વિડીયો મેં અપલોડ કર્યો છે। જો કોઈ પણ ભાઈઓ બહેનોને એમાં એડમિશન લેવાનું હોય તો એ વિડીયો તમે એને શેર સાથે કરી શકો છો। આજનો જે વિડીયોનો ટોપિક છે જેમાં આપણે ફાર્મસીને લગતી સંપૂર્ણ માહિતી લઈશું। મોસ્ટ ઓફલી તમારા ઇન્સ્ટાગ્રામમાં પ્રશ્ન આવે છે કે સર ગર્લ્સને ફીસ માફ થાય છે તો કઈ કઈ કોલેજોમાં ફીસ માફ થાય છે, બોયઝ માટે કેટલી ફીસ હોય છે, ટોટલ સરકારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજો કેટલી આવેલી છે અને એમાં જે 2022-23 ની અપડેટેડ ફીસ થયેલી છે એ કેટલી ફીસ છે અને કઈ કઈ કોલેજોમાં હોસ્ટેલ અવેલેબલ છે તેની જે તમારા મેન પ્રશ્નો આવેલા છે એ બધા કવર કરીને આ વિડીયો મેં બનાવ્યો છે। આ વિડીયોમાં આપણે ફાર્મસીને લગતી સંપૂર્ણ માહિતી છે તે લઈશું। અહીંયા ઓફિશિયલ વેબસાઇટમાં તમારે જ્યારે પણ એડમિશન તમારે સ્ટાર્ટ થશે એટલે અહીંયા સર્ક્યુલરમાં આવી જશે તમારું એડમિશન સ્ટાર્ટ થશે। એટલે જો તમે લોકો વેબસાઇટ ચેક કરતા હોય તો બેસ્ટ, કદાચ તમે વેબસાઇટ ના ચેક કરતા હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી। જેવા તમારે એડમિશન સ્ટાર્ટ થશે એટલે 100% તમને માહિતી આપતો વિડીયો અને ફોર્મ તમારે કઈ રીતે ભરવું જોઈએ એનો વિડીયો તમને આ ચેનલમાં મળી જશે। तो चलो मित्रों આપણે વિડીયોના ટોપિક પર આવીએ। જો તમે ચેનલમાં નવા હોય તો તમામ અપડેટ માટે ચેનલ છે સબસ્ક્રાઇબ કરી રાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં। ત્યાર પછી હવે જે આપણે ફીસનું ક્રાઇટેરિયા છે એ સમજી લઈએ અને કઈ કઈ કોલેજમાં બહેનોને એટલે કે ગર્લ્સને ફીસ માફતા છે એ પણ આપણે ચેક કરી લઈએ। ટૂંકમાં તમે આ પીડીએફ ડાઉનલોડ કરી લેશો। ત્યાર પછી અહીંયા નીચે આવશો તો તમને 2 નંબરની કોલમ છે જોવા મળશે કે ધેર ઇઝ નો ટ્યુશન ફી ફોર ફિમેલ કેન્ડિડેટ ઇન ગવર્મેન્ટ એન્ડ ગ્રાન્ટેડ કોલેજ। એટલે જેટલી પણ સરકારી અને ગ્રાન્ટેડ કોલેજો છે એટલે કે સરકારી અને અર્ધ સરકારી કોલેજો અમે જેટલી પણ બહેનો એડમિશન લેશે એની પાસેથી કોઈ પણ પ્રકારની ફી છે તે લેવામાં આવતી નથી। આ જે પીડીએફ છે એમાં સંપૂર્ણ કોલેજ એની સીટો અને એની ફીસની માહિતી આપેલી છે। આ પીડીએફ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે આરામથી ડાઉનલોડ કરી શકશો। અને આ ઉપરાંત પણ ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો ઇન્સ્ટાગ્રામમાં તમે મને SMS છે તે કરી શકો છો। અહીંયા તમે જે પણ બી ફાર્મની કોલેજો છે એનું પર ટૂંકમાં ચર્ચા કરી લઈએ તો અહીંયા તમને જેટલી પણ સરકારી કોલેજ છે ગુજરાતમાં આવેલી એમાં તમને 3 કોલેજ જોવા મળશે। એક બીકે મોદી ગવર્મેન્ટ કોલેજ રાજકોટ, ત્યાર પછી ગવર્મેન્ટ ફાર્મસી કોલેજ ગાંધીનગર અને ગવર્મેન્ટ ફાર્મસી કોલેજ સુરત। તેમાં સીટનો ક્રાઇટેરિયા તમે જોઈ શકો છો કે જે રાજકોટ છે એમાં 100 છે, ગાંધીનગરમાં 60 અને સુરતમાં 60 આવેલી છે। હવે અહીંયા તમારી ફેસિલિટી જે હોસ્ટેલની છે એ ફક્ત તમારે રાજકોટમાં બોયઝ અને ગર્લ્સ બંને માટે અવેલેબલ છે। હવે જે બોયઝ માટે ફી છે ત્રણેય કોલેજમાં બેચલર ઓફ ફાર્મસીની બી ફાર્મની એ 2100 રૂપિયા છે, જ્યારે ગર્લ્સ માટે કોઈ પણ પ્રકારની ફી છે તે અવેલેબલ નથી। ત્યાર પછી ગ્રાન્ટેડ કોલેજની વાત કરીએ તો એ છે તમારે અહીંયા AR કોલેજ ઓફ ફાર્મસી એન્ડ GS પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફાર્મસી જે તમારે આણંદ આવેલી છે। ત્યાર પછી જે ફેકલ્ટી ઓફ ફાર્મસી જે MS યુનિવર્સિટીમાં છે વડોદરા અને બીજી છે LM કોલેજ ઓફ ફાર્મસી અમદાવાદ। તો એમાં સીટનું ક્રાઇટેરિયા તમે જો પહેલી કોલેજમાં 30 આણંદમાં, ત્યાર પછી વડોદરામાં 40 અને અમદાવાદમાં 90 આવેલી છે। બોયઝ અને ગર્લ્સ બંને માટે હોસ્ટેલ અને મેસની સુવિધા છે ત્રણેય કોલેજમાં અવેલેબલ છે। અને જે બોયઝ માટે ફી છે 2100 રૂપિયા ત્રણેય કોલેજમાં રહેશે, ગર્લ્સ માટે કોઈ પણ પ્રકારની ફી છે તે લેવામાં આવશે નહીં। ત્યારે જેટલી પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે એમાં તમે આરામથી પીડીએફ ડાઉનલોડ કરીને આરામથી તમે જોઈ લેજો। એમાં સીટનું ક્રાઇટેરિયા અલગ અલગ છે અને આમાં તમારે જે ફી છે એ તમારે 50,000થી સ્ટાર્ટ થઈને 1 લાખ સુધી હોઈ શકે। એ પોતાની કોલેજની ક્ષમતા અને સુવિધા ઉપર એ લોકો ફી છે તે લેતા હોય છે। એટલે 50,000 મિનિમમ અને 1 લાખ તમારે મેક્સિમમ ફી છે તે હોઈ શકે। ત્યાર પછી પીડીએફમાં નીચે આવશો તો તમને લોકોને ડી ફાર્મ એટલે ડિપ્લોમા ફાર્મસીમાં જો કોઈ ભાઈ બહેનોને એડમિશન લેવાનું હોય તો એની સરકારી કોલેજની માહિતી પણ અહીંયા મળી જશે। એક તમારે રાજકોટ કોલેજ આવેલી છે બીકે મોદી ગવર્મેન્ટ કોલેજ રાજકોટ, એમાં તમારે બોયઝ હોસ્ટેલ અવેલેબલ છે, ગર્લ્સ હોસ્ટેલ અને મેસ ત્રણેય સુવિધા અવેલેબલ છે। બોયઝ માટે 1100 રૂપિયા ફી છે, ગર્લ્સ માટે કોઈ પણ પ્રકારની ફી છે તે લેવામાં આવતી નથી। ગ્રાન્ટેડ કોલેજની વાત કરીએ તો એમાં પણ બોયઝ માટે 1100 રૂપિયા ફીસ અવેલેબલ છે, ગર્લ્સ માટે કોઈ પણ પ્રકારની ફી છે તે લેવામાં આવશે નહીં। એમાં પણ તમારે આરામથી પીડીએફ ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો। સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં પણ તમારે 30,000થી લઈને 50,000ની આજુબાજુ તમારે ફીસનું ક્રાઇટેરિયા ડિપ્લોમા ફાર્મસી કોલેજોમાં રહેશે। તો મિત્રો આ જે ફીસનો મેન તમારો પ્રશ્ન ઇન્સ્ટાગ્રામમાં આવતો હતો એક સ્પેશિયલ વિડીયો મેં બનાવીને તમને લોકોને અપડેટ છે તે કર્યા છે। આ ઉપરાંત પણ વર્ષ 2022-23ની જેવી તમારી એડમિશન પ્રક્રિયા ચાલુ થશે એટલે સૌથી ફાસ્ટ વિડીયો તમને આ ચેનલમાં મળી જશે। તમારે માહિતીનો અને સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવાનો વિડીયો તમને મળી જશે। હું તમને યુટ્યુબમાં પણ અપડેટ કરીશ અને ઇન્સ્ટાગ્રામમાં પણ અપડેટ છે તે કરી દઈશ। તો જો હજુ સુધી ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ઇન્સ્ટાગ્રામની લિંક મળી જશે, ત્યાં જઈને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો। અને જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો।